નમસ્તે મિત્રો, સ્ટાર એજ્યુકેશન યુટ્યુબ ચેનલ તરફથી હું હાર્દિક છાટબાર આપ સૌનું ફરી એકવાર સ્વાગત કરું છું. તો આજનો જે વિડીયો છે એમાં આપણે 10થી 12 જાન્યુઆરીના બધા જ મહત્ત્વના કરંટ અફેર છે એ બધા જ મહત્ત્વના કરંટ અફેર વિશે આપણે વિગતવાર ચર્ચા કરશું. આ વિડીયો તમને GPSC અને ગૌણ સેવાની બધી જ પરીક્ષાઓ માટે ઉપયોગી થશે. તો એન્ડ સુધી મારી સાથે આ વિડીયોને જોતા રહેજો. વિડીયો સારો લાગે તો પ્લીઝ મિત્રો લાઇક કરજો, આપના મિત્રો સાથે શેર કરજો અને જો સબસ્ક્રાઇબ કરવાનું બાકી હોય ચેનલને તો જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આવનારા વિડીયોની નોટિફિકેશન મળતી રહેશે. ચાલુ કરીએ આજનો કરંટ અફેરનો વિડીયો. તો સૌથી પહેલી વાત કરીએ વિશ્વ હિન્દી દિવસ. હાલમાં જ ગયેલો 10 જાન્યુઆરીના રોજ વિશ્વ હિન્દી દિવસ છે, એની ઉજવણી કરવામાં આવેલી હતી. વિશ્વ હિન્દી દિવસ છે ક્યારે ઉજવાય છે? 10 જાન્યુઆરીના રોજ. હવે બીજો અગત્યનો પોઈન્ટ, રાષ્ટ્રીય હિન્દી દિવસ. રાષ્ટ્રીય હિન્દી દિવસ ક્યારે ઉજવાય છે? 14 સપ્ટેમ્બરના રોજ. બરાબર, તો બે વસ્તુ યાદ રાખવાની છે. રાષ્ટ્રીય પૂછે છે કે વિશ્વ હિન્દી દિવસનું પૂછે છે. તો જો વિશ્વ હિન્દી દિવસ પૂછે તો 10 જાન્યુઆરી અને રાષ્ટ્રીય હિન્દી દિવસ પૂછે તો 14 સપ્ટેમ્બર. સૌ પ્રથમ વખત વિશ્વ હિન્દી દિવસ ક્યારે ઉજવાયેલો હતો? 10 જાન્યુઆરી 1975. 10 જાન્યુઆરી 1975ના રોજ સૌથી પહેલો વિશ્વ હિન્દી દિવસ ઉજવાયેલો હતો. અને સૌથી પહેલો રાષ્ટ્રીય હિન્દી દિવસ ક્યારે ઉજવાયેલો હતો? 1953માં. 14 સપ્ટેમ્બર 1953ના રોજ સૌથી પહેલો રાષ્ટ્રીય હિન્દી દિવસ ઉજવાયેલો હતો. તો બે વસ્તુ યાદ રાખવાની છે. બરાબર, વિશ્વ હિન્દી દિવસ છે ક્યારે ઉજવાય? 10 જાન્યુઆરી 1975માં. અને રાષ્ટ્રીય હિન્દી દિવસ 14 સપ્ટેમ્બરના રોજ ઉજવાય, સૌથી પહેલો 1953માં. એનાથી આગળ વધીએ. સવર્ણો માટે હાલમાં જ સરકાર છે લોકસભામાં કેન્દ્ર સરકારે એક બિલ પાસ કરી લીધું છે અને એ મુજબ 10% અનામત છે સવર્ણોને આપવામાં આવશે હવે નોકરી માટે પણ. તો આ માટે હવે ક્યાં ફેરફાર થશે બંધારણમાં? તો કયા અનુચ્છેદમાં ફેરફાર થશે? એક તો અનુચ્છેદ નંબર 15 અને અનુચ્છેદ નંબર 16. બરાબર, તો અનુચ્છેદ નંબર 15 અને અનુચ્છેદ નંબર 16 આ બે અનુચ્છેદની અંદર હવે બંધારણની અંદર ફેરફાર કરવામાં આવશે. મેક્સિમમ રિઝર્વેશન કેટલું હોય? 50% હોય. બંધારણ મુજબ કેટલું હોય? 50% અનામત આપવું જોઈએ નોકરી માટે, એવું બંધારણમાં ઉલ્લેખ કરેલો છે. તો હવે આ બંધારણના આ અનુચ્છેદમાં પણ ફેરફાર કરવા પડશે, અનુચ્છેદ નંબર 15 અને 16. તો પ્રશ્ન આવી શકે આવનારી એક્ઝામ માટે, કયા અનુચ્છેદમાં ફેરફાર થઈ શકે છે. બરાબર, ત્યાર પછી આગળ વધીએ. હાલમાં કેટલું અનામત છે? કુલ 49.5% જેટલું હાલમાં કુલ અનામત છે. એમાંથી 27% OBC માટે છે, SC માટે 7.5% રિઝર્વેશન છે અને ST માટે 15% છે. બરાબર, તો કુલ કર્યો સરવાળો તો કેટલો થશે? 49.5. બરાબર, ત્યાર પછી શરતો શું છે? આ અનામત સવર્ણો માટે 10% જાહેર કરેલું છે, તો એના માટે આટલી શરતો હોવી જોઈએ. જો આનીથી ઓછું તમારું હોય તો તમને અનામત મળે. તો સૌથી પહેલું 8 લાખથી ઓછી આવક હોવી જોઈએ, 5 હેક્ટરથી ઓછી જમીન હોવી જોઈએ, મકાન છે 1000 ચોરસ ફૂટથી ઓછું હોવું જોઈએ, અને સૂચિત મ્યુનિસિપલ વિસ્તાર હોય તો એમાં 100 યાર્ડ કરતાં ઓછી જમીન હોવી જોઈએ. અને જો બિન સૂચિત મ્યુનિસિપલ વિસ્તાર હોય, બરાબર, તો 200 યાર્ડ કરતાં ઓછી જમીન હોવી જોઈએ. મોટા ભાગના લોકો આ કેટેગરીની અંદર આવી જ જતા હોય છે મિત્રો. તો મોટા ભાગનાને આની અંદર અનામતનો લાભ મળશે. ત્યાર પછીની વાત કરીએ. નરેન્દ્ર મોદીની બાયોપિક ઉપર એક મૂવી રિલીઝ થશે. તો એ મૂવીનું પોસ્ટર છે હાલમાં રિલીઝ કરેલું છે. કોણે? મહારાષ્ટ્રના મુખ્યમંત્રી દ્વારા, દેવેન્દ્ર ફડણવીસ દ્વારા રિલીઝ કરવામાં આવેલું છે. તો આ નરેન્દ્ર મોદીની બાયોપિક છે. મહારાષ્ટ્રના મુખ્યમંત્રી દેવેન્દ્ર ફડણવીસ દ્વારા એનું પોસ્ટર લોન્ચ કરવામાં આવેલું છે. કુલ કેટલી ભાષામાં લોન્ચ કરવામાં આવેલું એ બહુ અગત્યનું. તો કુલ 23 ભાષાની અંદર આ પોસ્ટર રિલીઝ થયું હતું. અને આ મૂવીની અંદર જે નરેન્દ્ર મોદીની ભૂમિકા ભજવશે એ વ્યક્તિનું નામ છે વિવેક ઓબરોય. કદાચ તમે પોસ્ટર જોઈ લીધું હશે, પણ ચહેરો જોઈને ખ્યાલ આવતો નથી કે આ વિવેક ઓબરોય જ હશે. બરાબર, તો વિવેક ઓબરોય છે. લુક બહુ જ એકદમ નરેન્દ્ર મોદી જેવો જ બનાવેલો છે. તો વિવેક ઓબરોય છે, બરાબર, એ નરેન્દ્ર મોદીની ભૂમિકા ભજવશે. ત્યાર પછી 15મો પ્રવાસી ભારતીય દિવસ છે
જેની હાલમાં ઉજવણી થશે 2019 દરમિયાન. ક્યાં થશે? ઉત્તર પ્રદેશના વારાણસી ખાતે ઉજવણી થશે. તો પ્રશ્ન આવો પૂછી શકાય કે 15મા પ્રવાસી ભારતીય દિવસની ઉજવણી ક્યાં કરવામાં આવશે? તો ઉત્તર પ્રદેશ આપી દે, કયું રાજ્યમાં આપે તો કયા શહેરમાં? તો વારાણસી. બરાબર, શહેરમાં પૂછે તો વારાણસી, રાજ્યમાં પૂછે તો ઉત્તર પ્રદેશ. ત્યાર પછી પ્રવાસી ભારતીય દિવસ શા માટે ઉજવીએ છીએ? તો બધાને ખબર હશે, મોટાભાગનાને, જે લોકો તૈયારી કરતા હશે એ લોકોને તો ખબર જ હશે કે ગાંધીજી દક્ષિણ આફ્રિકાથી ભારત પાછા આવ્યા હતા, એ યાદીમાં આપણે પ્રવાસી ભારતીય દિવસ ઉજવીએ છીએ. ક્યારથી ઉજવીએ છીએ? સૌ પ્રથમ પ્રવાસી ભારતીય દિવસ ક્યારે ઉજવેલો હતો? 2003. બરાબર, તો પ્રથમ પ્રવાસી ભારતીય દિવસ ક્યારે ઉજવેલો હતો? 2003માં. ક્યાં યોજાયેલો હતો? દિલ્હી ખાતે. બરાબર, સૌ પ્રથમ પ્રવાસી ભારતીય દિવસ દિલ્હી ખાતે ઉજવાયેલો હતો. ત્યાર પછી વાત કરીએ, અટલ બિહારી વાજપેયી છે, એમનો જન્મદિવસ ક્યારે આવે છે? જન્મ જયંતિ 25 ડિસેમ્બર. થોડાક અગત્યના પોઈન્ટ છે, રિવાઇઝ કરીએ છીએ આપણે. બરાબર, પછી ચરણસિંહ ચૌધરી છે, એનો જન્મદિવસ ક્યારે આવે છે? 2 દિવસ પહેલાં. અટલ બિહારી વાજપેયીનો જન્મદિવસ હોય એના 2 દિવસ પહેલાં ચૌધરી ચરણસિંહનો જન્મદિવસ આવે છે 23 ડિસેમ્બર. ચૌધરી ચરણસિંહનો જન્મદિવસ આપણે કયા દિવસ તરીકે ઉજવીએ છીએ? કિસાન દિવસ તરીકે. બરાબર, કયા દિવસ તરીકે? કિસાન દિવસ તરીકે. મિત્રો, એક પ્રશ્નનો જવાબ નીચે કોમેન્ટમાં આપજો. મહાત્મા ગાંધીનો જન્મદિવસ છે એને આપણે કયા દિવસ તરીકે ઉજવીએ છીએ? બરાબર, કયા દિવસ તરીકે ઉજવીએ છીએ મહાત્મા ગાંધીના જન્મદિવસને? એનો જવાબ નીચે કોમેન્ટમાં આપજો. એના પછી સરદાર વલ્લભભાઈ પટેલ છે, બરાબર, તો એમનો ક્યારે આવે છે? 31 ઓક્ટોબરે. તો એના જન્મદિવસને આપણે કયા દિવસ તરીકે ઉજવીએ છીએ? એકતા દિવસ. બરાબર, તો આ બધા અગત્યના પોઈન્ટ છે જે ઘણી વખત એક્ઝામમાં આવી જતા હોય છે. બરાબર, તો એટલા માટે થોડું ઘણું વધારાનું લીધેલું છે. ત્યાર પછી સુરક્ષિત અને રાષ્ટ્રીય મહત્ત્વના સ્મારકો હાલમાં જ સરકાર દ્વારા જાહેર કરવામાં આવેલા છે. તો કોના દ્વારા? ભારતીય પુરાતત્વ સર્વેક્ષણ દ્વારા. બરાબર, ભારતીય પુરાતત્વ સર્વેક્ષણ દ્વારા છે. હાલમાં જ કુલ 6 સ્મારકો છે જેને રાષ્ટ્રીય મહત્ત્વના સ્મારકો તરીકે જાહેર કરવામાં આવેલા છે. તો આ 6 નામ યાદ રાખવા જરૂરી છે. પ્રશ્ન પૂછી શકાય કે નીચેનામાંથી કયું સ્મારક છે અથવા કયું નથી. બરાબર, તો એના માટે આપણને બધા જ નામ ખબર હોવા જરૂરી છે. સૌથી પહેલું મહારાષ્ટ્રની અંદર નાગપુરમાં આવેલી છે ઉચ્ચ ન્યાયાલય ભવન, એને રાષ્ટ્રીય મહત્ત્વના સ્મારક તરીકે જાહેર કરેલું. આગ્રાની અંદર મુઘલ સ્મારકો આવેલા છે. એક છે આગા ખાનની હવેલી, બીજું છે હાથીખાના. આ બંનેને જાહેર કરેલા છે રાષ્ટ્રીય મહત્ત્વના સ્મારક. ત્યાર પછી રાજસ્થાનની અંદર નિમરાના બાવરી કરીને સ્થળ આવેલું છે, એને પણ રાષ્ટ્રીય મહત્ત્વના સ્મારક તરીકે જાહેર કર્યું. ત્યાર પછી ઉત્તરાખંડની અંદર કોટલીમાં વિષ્ણુ મંદિર આવેલું છે એને. ત્યાર પછી ઓડિશાની અંદર રાણીપુર ઝારીલના મંદિરોનો સમૂહ છે. તો આ બધાને રાષ્ટ્રીય મહત્ત્વના સ્મારકો છે જાહેર કરેલા છે. કોને? ભારતીય પુરાતત્વ સર્વેક્ષણે. બરાબર, ત્યાર પછીની વાત કરીએ, સંવાદ વિથ સ્ટુડન્ટ. હાલમાં જ ઈસરો છે એણે સંવાદ વિથ સ્ટુડન્ટ નામની પોર્ટલ શરૂ કરી છે. તો યાદ રાખજો, પ્રશ્ન આવો એક પૂછી શકાય કે સંવાદ વિથ સ્ટુડન્ટ, બરાબર, કોણે શરૂ કર્યું? તો ઈસરો. બરાબર, તો અથવા તો એમ પણ પૂછે કે વિદ્યાર્થીઓ માટે કયું પોર્ટલ શરૂ કર્યું? તો સંવાદ વિથ સ્ટુડન્ટ. એ રીતે પૂછી શકાય, આપણને આખો પોઈન્ટ ખબર હોવી જોઈએ. હવે વાત કરીએ ઈસરોનું પૂરું નામ: ઇન્ડિયન સ્પેસ રિસર્ચ ઓર્ગેનાઇઝેશન, ભારતીય અંતરિક્ષ અનુસંધાન સંગઠન. ગુજરાતીમાં કહીએ તો ભારતીય અંતરિક્ષ અનુસંધાન સંગઠન. બે રીતે યાદ રાખવું જરૂરી છે. ત્યાર પછી મુખ્ય મથક ક્યાં છે? બેંગ્લોરમાં. અધ્યક્ષ કોણ છે? કે સિવાન. બરાબર, ત્યાર પછી મલિંદા પુષ્પકુમાર છે, એણે હાલમાં જ રેકોર્ડ બનાવેલો. એક જ ઇનિંગની અંદર કેટલી 10 વિકેટ લઈ લીધી છે? એક જ ઇનિંગની અંદર 10 વિકેટ લઈ રેકોર્ડ બનાવેલો. કયા દેશનો ખેલાડી? એવો પ્રશ્ન પૂછી શકાય આમાંથી. એનાથી વધારે મને નથી લાગતું કે કોઈ પ્રશ્ન બને. તો શ્રીલંકાનો ખેલાડી છે મલિંદા પુષ્પકુમાર. જે લોકો રેગ્યુલર ક્રિકેટના ફેન હશે એ લોકોને તો ખબર જ હશે કે કયા દેશનો ખેલાડી છે. જે લોકોને ખબર નથી યાદ રાખી લેજો કે શ્રીલંકાનો ખેલાડી છે. ત્યાર પછી કિસાન ક્રિકેટ લીગ હાલમાં જ શરૂ થઈ છે. તો ક્યાં એનું આયોજન થયેલું હતું? મહારાષ્ટ્રના મુંબઈ ખાતે. તો હવે સૌ પ્રથમ વાર દેશની અંદર કિસાન ક્રિકેટ લીગ છે એનું આયોજન થયેલું છે.
શા માટે કરવામાં આવેલું છે? લાલ બહાદુર શાસ્ત્રી છે એને શ્રદ્ધાંજલિ આપવાના હેતુથી આ ક્રિકેટ કપ છે એનું આયોજન કરવામાં આવેલું છે. લાલ બહાદુર શાસ્ત્રી કોણ હતા? આપણા ભૂતપૂર્વ વડાપ્રધાન હતા. બરાબર. આ જે ક્રિકેટ કપ છે કિસાન ક્રિકેટ લીગનો, એ અન્ય કયા નામે ઓળખાય છે? ધ લાલ બહાદુર શાસ્ત્રી મેમોરિયલ કપ ઓફ હોપ. યાદ રાખજો આખું નામ, ધ લાલ બહાદુર શાસ્ત્રી મેમોરિયલ કપ ઓફ હોપ. આખું નામ યાદ રાખવાનું છે. આયોજન મહારાષ્ટ્રમાં થયેલું છે. લાલ બહાદુર શાસ્ત્રીએ બહુ જ અગત્યનો એક નારો આપેલો હતો, જય જવાન જય કિસાન. તો એ પણ યાદ રાખી લેજો. હવે પ્રશ્ન એક તમારા માટે, આ જય જવાન જય કિસાનની પાછળ જય વિજ્ઞાન લગાડી એક નવો નારો આપેલો હતો, આ કોણે આપેલો હતો? આનો જવાબ મને નીચે કોમેન્ટમાં જણાવજો. લાલ બહાદુર શાસ્ત્રી છે એની સમાધિ છે વિજયઘાટ તરીકે ઓળખાય છે. બરાબર. સમાધિ કયા નામે ઓળખાય છે એવો પણ પ્રશ્ન આવી શકે, તો વિજયઘાટ. બરાબર. એના પછી ઇન્દિરા ગાંધી છે એની સમાધિ કયા નામે ઓળખાય છે? એનો જવાબ નીચે કોમેન્ટમાં જણાવજો. ત્યાર પછી આગળ વધીએ. હાલમાં જ શિલ્પકાર કાંતિભાઈ પટેલ છે એમનું નિધન થયેલું છે. તો કયા ક્ષેત્ર સાથે સંકળાયેલા હતા? કાંતિભાઈ પટેલ નામ યાદ રાખી લેજો. તો કયા ક્ષેત્ર સાથે સંકળાયેલા હતા એવું પણ પૂછી શકાય. તો શિલ્પકાર હતા. બરાબર. હાલમાં જ નિધન થયેલું છે. તેમને પદ્મશ્રી પુરસ્કાર પણ આપવામાં આવેલો હતો. ક્યારે? 2004માં. વર્ષ 2004માં પદ્મશ્રી પુરસ્કાર આપવામાં આવેલો હતો. તો એ વસ્તુ પણ યાદ રાખવાની છે. બરાબર. ઓકે મિત્રો, તો અહીંયા આપણા આજના કરંટ અફેર છે પૂરા થાય છે. જો વિડીયો સારો લાગેલો હોય તો જરૂરથી લાઇક કરજો, આપના મિત્રો સાથે શેર કરજો, અને જો સબસ્ક્રાઈબ કરવાનું બાકી હોય તો જરૂરથી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, જેથી આવનારા વિડીયો છે એની નોટિફિકેશન મળતી રહે. તો લાઇક શેર કરી વધુને વધુ સપોર્ટ કરો એવો આગ્રહ રાખવીશ તમારી પાસે. તો ફરી પાછા નેક્સ્ટ વિડીયો લેક્ચરની અંદર મળશું. ત્યાં સુધી આવજો. બાય બાય. ગુડ નાઇટ. શુભરાત્રિ.